હવે આગળ વાત કરી અમદાવાદના ટોપ 9 સમાચારોની. રાજસ્થાન પર સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમથી ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, તો અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અમદાવાદ શહેરમાં વરસાદ બાદ અનેક સ્થળે પાણી ભરાયા. જીવરાજ પાર્ક, પંચવટી, સીજી રોડ, મીઠા ખડી, નરોડા સહિત વિસ્તારો પાણી પાણી થઈ ગયા. રસ્તા ઉપર પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદને લઈને સુફલામ ફ્લેટના કમ્પાઉન્ડમાં આવેલ 50 વર્ષ જૂનું એક વૃક્ષ ધરાશાયી થયું, તો મીઠા ખડી અંડરપાસમાં પાણી ભરાયા. અમદાવાદમાં કોરોનાનો પ્રકોપ યથાવત. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં કોરોનાના 173 નવા કેસ નોંધાયા, જેમાં શહેરના 147 અને જિલ્લાના 26 કેસ સામેલ, તો 3ના મોત થયા. જ્યારે 24 કલાક બાદ સારવારમાં 128 દર્દીઓને રજા અપાઈ, જેમાંથી અમદાવાદ શહેરના 113 અને જિલ્લાના 15 દર્દી. અમદાવાદમાં ગણેશ વિસર્જનને લઈ પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. આ વખતે જાહેરમાં ગણેશ વિસર્જન કરવા પર પ્રતિબંધ છે, છતાં લોકો જાહેરમાં વિસર્જન કરતા જોવા મળ્યા, તેથી હવે પોલીસ સતર્ક બની. સાબરમતી નદી પર આવેલા બ્રિજ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. 31 ઓક્ટોબરે વડાપ્રધાન મોદી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે અને સી પ્લેનની મુસાફરી કરે તેવી શક્યતા છે. ત્યારે સી પ્લેન આવવાની તૈયારીના ભાગરૂપે રિવરફ્રન્ટ દ્વારા અંડર આંબેડકર બ્રિજ પાસે 1 એકર જમીન આપવામાં આવી. 1 એકર જમીન ફાળવાતા જ સી પ્લેનના આગમનની તૈયારીઓ શરૂ કરી દેવાઈ. આગામી 3 સપ્ટેમ્બર અને 12 સપ્ટેમ્બરથી ગુજરાત યુનિવર્સિટીની ઓફલાઈન પરીક્ષાઓ શરૂ થશે. 1 લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે, ત્યારે પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈનો વિરોધ છે. એનએસયુઆઈએ રજિસ્ટ્રારનું ઘેરાવું કરી ઉગ્ર રજૂઆત કરી. એનએસયુઆઈની માંગ છે કે પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓનો વીમો લેવામાં આવે. શિક્ષિત યુવા બેરોજગાર સમિતિનું આંદોલન મોકૂફ રખાયું. આ મુદ્દે શિક્ષિત બેરોજગાર સમિતિના સભ્ય દિનેશ ભાંભણીયાએ કહ્યું કે સરકારે અમારી સમિતિને વાટાઘાટો કરવા આમંત્રિત આપ કરી છે અને સરકાર અમારી સાથે 7 કે 8 સપ્ટેમ્બરના રોજ બેઠક કરશે, તેથી હાલ આ આંદોલન સ્થગિત કરવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદ આરટીઓને વીઆઈપી નંબર પ્લેટની હરાજી દ્વારા થતી આવકમાં 51% ઘટાડો થયો. જાન્યુઆરી 2020ની સરખામણીમાં ઓગસ્ટમાં થયેલી હરાજીમાં આવકમાં 51% ઘટાડો. કોરોના મહામારીને કારણે વીઆઈપી નંબર પ્લેટની આવકમાં ઘટાડો થયો. સાસરિયાના ત્રાસથી કંટાળીને અમદાવાદના નારોલ વિસ્તારમાં એક મહિલાએ આપઘાતનો પ્રયત્ન કર્યો. નારોલ બ્રિજ પરથી મહિલાએ મોતી છલાંગ લગાવવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે સ્થાનિકોએ બચાવી લીધી. મહિલાએ સાસરિયા દ્વારા ત્રાસ અને અત્યાચાર ગુજારવામાં આવતો હોવાની ફરિયાદ કરી.